Hello students, today we start last lecture of a polynomial starting with the new topic. Topic name is a quaternions. Quaternions કેને કહેવાય? તો કે the set of quaternions are denoted by Q. The set of quaternions હોય, ready? The set. તો કેનો? તો quaternions નો set હોય ને કેના વડે ડિનોટ કરે? Q વડે. And defined by તો કે Q is equal to એની અંદર કેવા એલિમેન્ટ આવેલા હોય કે A જો તમને એમ કે A belongs to Q આલો તો A કઈ રીતે રિપ્રેઝન્ટ થયેલો હોય, કેવી રીતે ફોર્મમાં રિપ્રેઝન્ટ થયેલો હોય તો કે A0 + A1i + A2j + A3k, જ્યાં A0 A1 A2 અને A3 શું છે? આ રિયલ નંબર. શું કીધું? The set of quaternions are denoted by Q. Q વડે ડિનોટેડ થાય quaternions ના સેટ ને, રેડી? અને ડિફાઇન કેવી રીતે થાય તો કે આવી તમને ડિફાઇન થયેલો હોય. હું એમ કહું કે A belongs to Q ની અંદર છે કોક એક, રેડી? તો એ કઈ રીતે રિપ્રેઝન્ટ થયેલો હોય છે તો કે આ રીતે રિપ્રેઝન્ટ થયેલો હોય છે. મીન્સ કે Q ની અંદર આવા એલિમેન્ટ તમારા આવેલા હશે, જ્યાં A0 A1 A2 A3 શું હોય છે બધા તો કે રિયલ નંબર. ક્લિયર? ખબર પડી ગઈ? ક્વાટર્નિયન્સ મીન્સ કે A જો હોય તો આ એક તમારું શું થયો? ક્વાટર્નિયન્સ થયો. ક્લિયર? તો એવા સેટ હોય એને કેના વડે ડિનોટ કરાય? Q વડે ડિનોટ કરાય છે. નેક્સ્ટ જોઈએ તો કે એડિશન ઇન Q. મીન્સ કે કોઈ તમને બે એલિમેન્ટ આપ્યા Q ની અંદર, એનું તમારે એડિશન કરવું હોય તો કઈ રીતે થશે તો કે જોઈએ ફોર A and B belongs to Q માં આપ્યા હોય તો A બરાબર શું હોય, કઈ રીતે ડિનોટ થયેલો હોય એનું કેવું હોય તો A0 + A1i + A2j + A3k, રેડી? એક ક્વાટર્નિયન્સ છે. B તમને આપ્યો તો B બરાબર કેવી રીતે હોય તો B0 + B1i + B2j + B3k. હવે આ બંનેનો સમ કરવો મારે A + B જોઈએ, રેડી? A + B જો તો કેવી રીતે સમ થશે તો કે કોરસ્પોન્ડિંગ ટર્મ પ્રમાણે થશે કે A0 નો સમ B0 સાથે, A1 નો સમ B1 સાથે * i, A2 નો સમ B2 સાથે. મીન્સ કે કેવી રીતે તો કે આ રીતે જો ધેન A અને B તમને આવા આપ્યા ક્વાટર્નિયન્સ, રેડી? તો એનો સમ કરવો હોય તો A + B બરાબર શું આવશે તો કે A0 + B0 + A1 + B1 * i + A2 + B2 * j + A3 + B3 * k, રેડી? મીન્સ કે કોરસ્પોન્ડિંગ ટર્મ પ્રમાણે તમારે એના સમ થશે. ક્લિયર? કે એડિશન કરવું હોય બે કોઈ એલિમેન્ટ આપ્યા હોય Q ના, એનું એડિશન કેવી રીતે થાય તો કે આ રીતે એનું એડિશન થાય. સમજાઈ ગયું? નેક્સ્ટ ટુ મલ્ટીપ્લિકેશન. મલ્ટીપ્લિકેશન તો નોર્મલી રીતે થાય. અહીંયા જો તમને A અને B બે તમને આપ્યા, રેડી? તો આ એક બે સેટ તમને આપ્યા કાઉન્ટ તરીકે આપ્યું કે A અને B તમને બે આપ્યા, બંનેનું મલ્ટીપ્લિકેશન કરું તો જે આપણે પ્રોડક્ટ રૂલ પ્રમાણે નોર્મલી કરી કે બે કાઉન્સ આપ્યા, બે કાઉન્સનું મલ્ટીપ્લિકેશન કેવી રીતે થાય? સેમ ટુ સેમ એ જ રીતે મલ્ટીપ્લિકેશન થશે. મીન્સ કે પેલા શું કરવાનું, આ બંનેનું મલ્ટીપ્લિકેશન કરવું હોય તો A0 નાની સાથે મલ્ટીપ્લાય કરી નાખવાનું. નેક્સ્ટ તો કે આ A1i વાળા નાખવા મલ્ટીપ્લાય, નેક્સ્ટ A2j વાળા, નેક્સ્ટ A3k વાળા, અને જે આવશે મલ્ટીપ્લિકેશન. મીન્સ કે આપણે જે નોર્મલ રીતે મલ્ટીપ્લિકેશન કરી બે કાઉન્સનું એ જ રીતે આમાં મલ્ટીપ્લિકેશન થતું હશે. પણ એની અંદર એક આપણે નોટ જોઈએ કે જ્યાં તમને i² કે j² કે k² આવે તો એની જગ્યાએ શું આવી જશે? -1. મીન્સ કે i² = j² = k², ક્યાંય પણ તમને દેખાય એના બરાબર શું હશે? -1 આવશે, રેડી? અને i જે આવે મીન્સ કે મલ્ટીપ્લિકેશન કરતા હોય i અને j આવે એની બરાબર શું આવે? k આવે. પણ જો j અને i આવે તો એની બરાબર શું આવે? -k આવે. j અને k હોય તો i આવે, k અને j આવે શું આવે? -i. k into i હોય તો શું આવે? j આવે, પણ i into k હોય શું આવે? -j, રેડી? મીન્સ કે આ તમારે ખાસ યાદ રાખવું પડશે ક્યાં શું આવે, રેડી? આનો ઉપયોગ થશે આપણે જ્યારે મલ્ટીપ્લિકેશન કરતા હશું ત્યારે. નેક્સ્ટ જોઈએ કે ઇન્વર્સ ફાઇન્ડ કરવો હોય, ઇન્વર્સ એલિમેન્ટ ઇન Q. મીન્સ કે કોઈ એક તમને એલિમેન્ટ આપ્યો ને ઇન્વર્સ ફાઇન્ડ કરવો હોય તો Q ની અંદર, રેડી? જોઈએ તો કે લેટ A be any non-zero element in Q. એક કોક એલિમેન્ટ છે કેવો? નોન-ઝીરો એલિમેન્ટ છે Q ની અંદર, ક્વાટર્નિયન્સ ના સેટ ની અંદર, રેડી? તો એ કેવી રીતે ડિનોટ થયેલી છે તો કે A = A0 + A1i + A2j + A3k આ રીતે છે, રેડી? હવે જ્યાં તમે આ A0 A1 A2 A3 નો સ્ક્વેર કરો ને એ બધાને સમ કરો, it does not equal to 0 છે, કેમ કે અહીં તમને કીધું છે A B એ કેવો? નોન-ઝીરો એલિમેન્ટ, રેડી? મીન્સ કે કંઈક તમારા અહીંયા આવેલા જશે એલિમેન્ટ સાથે, રેડી? મીન્સ કે રિયલ નંબર કંઈક આવેલા છે જે બધા એના સ્ક્વેર કરો અને એને સમ કરો તો તમને શું? does not equal to 0 જ મળતું હશે, રેડી? અહીંયા તમને તો હવે મારા આવો કોક એ નોન-ઝીરો એલિમેન્ટ હોય, નોન-ઝીરો એલિમેન્ટ એને જ આપણે ઇન્વર્સ ફાઇન્ડ કરવાનું, રેડી? તો એને ઇન્વર્સ ફાઇન્ડ કરવો હોય, રેડી? તો શું આવશે? then A inverse is equal to, આપણે A નોન-ઝીરો એલિમેન્ટ લીધો તો A inverse is equal to આવશે A bar mod A નો સ્ક્વેર. ઈસેની અંદર ક્વાર્ટિનિયન ની અંદર જ આવતું હશે, રેડી? કેવી રીતે? ત્યાં A bar એટલે શું હોય છે તો કે આપણે કોઈ જોયો હોય કોઈ કોમ્પ્લેક્સ નંબર હોય તેને કોમ્પ્લેક્સ કોન્જ્યુગેટ કરે તો શું આવી જાય ખબર છે, રેડી? તો એ જ પ્રમાણે A આપ્યો હોય, રેડી? તો A bar મારે ફાઇન્ડ કરવો હોય, A શું તમને આવો આપ્યો અને A bar ફાઇન્ડ કરો શું આવશે? A0 - A1i - A2j - A3k. મીન્સ કે જે i j k તમને દેખાય છે અહીંયા પ્લસ સાઇન છે, અહીંયા કેવી થઈ જશે? માઈનસ સાઇન થઈ જશે આમાં A bar માં, રેડી? નેક્સ્ટ હવે મોડ A નો સ્ક્વેર એટલે શું તો કે જે આપણને i j k સાથે તમને A1 A2 A3 અને A0 જે આવેલા છે, રેડી? બધાનો સ્ક્વેર કરવાનો. મોડ A સ્ક્વેર એટલે શું આવશે તો કે A0 નો સ્ક્વેર + A1 નો સ્ક્વેર + A2 નો સ્ક્વેર + A3 નો સ્ક્વેર. એને કહેવાય છે does not equal 0. મીન્સ કે જે તમને રિયલ નંબર આપેલા છે એ બધા રિયલ નંબરનો
સ્ક્વેર કરીને બધાનો સમ કરવાનો. રેડી? મીન્સ કે આ રીતે તમે એ ઇન્વર્સ ફાઇન્ડ કરી શકો છો. આવો એકાદો એક્ઝામ્પલ કે ઇન્વર્સ ફાઇન્ડ કરો, કોઈ ક્વાર્ટરનિયન નંબર આપ્યો ને ઇન્વર્સ ફાઇન્ડ કરો. રેડી? એવો એકાદો એક્ઝામ્પલ 2 માર્ક ની અંદર હશે. રેડી? જોઈએ એનો એક એક્ઝામ્પલ કે i + j આપ્યું, ફાઇન્ડ ધ ઇન્વર્સ. તેનો તો કે પેલા એક એક્ઝામ્પલ i + j નો મારે ઇન્વર્સ ફાઇન્ડ કરવો છે. તો પેલા મને a બરાબર લઈ લો, તો કે લેટ a = i + j. રેડી? આ રીતનું ફોર્મ નું આપ્યું છે. રેડી? અહીંયા a 0 નથી અને બીજો જોઈએ તમને a3 તમને કઈ આપેલો નથી, મીન્સ કે શું હશે 0 હશે. રેડી? અહીંયા તમને i સાથે શું હોય છે a1 1, અહીંયા a2 જે હોય ત્યાં a2 શું હશે 1 હશે. રેડી? મીન્સ કે મારે અહીંયા a ઇન્વર્સ ફાઇન્ડ કરવો હોય તો a ઇન્વર્સ શું આવશે અહીંયા a12 mod a નો સ્ક્વેર. તો a12 એટલે શું, તો કે અહીંયા i નું શું થઈ જશે -i, જેમાં -j, મીન્સ કે -i - j કોન્જ્યુગેટ થઈ જશે. નીચે mod a નો સ્ક્વેર ની સાથે a1 શું a1, a2 શું a1, મીન્સ કે 1 નો સ્ક્વેર + 1 નો સ્ક્વેર, રિયલ નંબર 1 નો સ્ક્વેર 1 + 1 નો સ્ક્વેર 1, મીન્સ કે શું આવશે -i - j/2, મીન્સ કે શું થાય -i/2 અને -j/2. તો કે i + j નો ઇન્વર્સ શું મળ્યો, તો કે આ તમને એનો ઇન્વર્સ મળ્યો. રેડી? નેક્સ્ટ કોઈ આવું આપ્યું હોય સેકન્ડ એક્ઝામ્પલ કે 1 + i + j + k, આનો મારે ઇન્વર્સ ફાઇન્ડ કરવો. આને પહેલા હું a બરાબર લઈ લઉં. રેડી? તો આને ઇન્વર્સ ફાઇન્ડ કરવો શું આવે a12 કરો એટલે શું આવે 1 - i - j - k અપોન શું આવશે, તો કે એની સાથે જે રિયલ નંબર આવેલા હોય રિયલ નંબર નો સ્ક્વેર અને એનો સમ. અહીંયા 1 નો સ્ક્વેર 1 પ્લસ અહીંયા શું છે રિયલ નંબર a1, તો કે 1, a2 1 અને a3 પણ શું છે 1, મીન્સ કે 1 નો સ્ક્વેર, તો કે 1 + 1 + 1 + 1. રેડી? મીન્સ કે શું થશે, તો અહીંયા 4 આવશે, મીન્સ કે બધાને સેપરેટલી દઈ દઉં, તો કે 1/4 - i/4 - j/4 અને -k/4. આ શું થઈ ગયું, તો કે ઇન્વર્સ ઓફ ધીસ ક્વાર્ટરનિયન. રેડી? મીન્સ કે આનો શું થઈ ગયું, તમને ઇન્વર્સ મળ્યો. ક્લિયર? નેક્સ્ટ તો કે તમને કઈક આવો એક્ઝામ્પલ પૂછાણો કે ફાઇન્ડ ધ વેલ્યુ, આની વેલ્યુ ફાઇન્ડ કરો, મીન્સ આનું મલ્ટીપ્લિકેશન કરો. આ બે તમને આપ્યા સેટ એ 2 + 3i અને 4j + 5k, મીન્સ કે બે ક્વાર્ટરનિયન નંબર તમને આપ્યા એને તમારે મલ્ટીપ્લિકેશન ફાઇન્ડ કરવાનું. રેડી? તો અહીંયા જો પેલા આનો ઇન્વર્સ ફાઇન્ડ કરવો પડશે, પછી બંનેનું મલ્ટીપ્લિકેશન થશે. જોઈએ એનું સોલ્યુશન. તો કે લેટ હું આને બરાબર a લઈ લો કે a = 2 + 3i અને b = શું લઈ લો 4j + 5k. તો પેલા મારે શું ફાઇન્ડ કરવું પડશે, અહીંયા ઇન્વર્સ છે, મીન્સ કે મારે b નો ઇન્વર્સ ફાઇન્ડ કરવો પડશે. ઇન્વર્સ ફાઇન્ડ કરતા આવડે તો કે નાઉ b ઇન્વર્સ બરાબર શું આવે, તો કે b12 mod b નો સ્ક્વેર. રેડી? તો કે b12 શું થશે અહીંયા, તો કે 4j + 5k, તો b12 શું આવશે -4j - 5k અપોન b નો સ્ક્વેર, મીન્સ કે જે તમારે અહીંયા રિયલ mod b નો સ્ક્વેર, મીન્સ જે રિયલ નંબર આપ્યા એને તમારે સ્ક્વેર કરીને એનો સમ કરવાનો. અહીંયા શું આવશે 4 નો સ્ક્વેર, તો કે 16 + 5 નો સ્ક્વેર 25. સાદુરૂપ આપો શું આવશે, તો કે અહીંયા કેટલા થતા છે 41, બંનેને સેપરેટલી દઈ દે, તો કે -4/41 × j -5/41 × k. રેડી? આ શું થઈ ગયો, b ઇન્વર્સ થઈ ગયો, મીન્સ કે b ઇન્વર્સ બરાબર શું આવી ગયું, તો કે -4/41 × j -5/41 × k. નેક્સ્ટ હવે સાબિત શું કરવાનું, તો કે આપણે આની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે 2 + 3i અને 4j + 5k એનો ઇન્વર્સ. આ શું લઈ લીધો a, આને બરાબર શું લઈ લીધું, તો કે b, મીન્સ કે a × b ઇન્વર્સ ફાઇન્ડ કરવાના. રેડી? તો કે નાઉ a × b ઇન્વર્સ = તો કે a બરાબર શું છે 2 + 3i અને b ઇન્વર્સ બરાબર તો કે આ શું આવે -4/41 × j -5/41 × k. હવે તો કે આ બંનેનું કાઉન્સનું આપણે મલ્ટીપ્લિકેશન કરશું, જેમ નોર્મલ પ્રોડક્ટ કરી રીતે પહેલા 2 નું આખા સાથે પછી +3i નું આખા સાથે. રેડી? તો શું કરશું, જો = 2 નું આની સાથે કરો શું આવે 2 × 4, મીન્સ કે -8/41 × j. નેક્સ્ટ શું આવશે -5 2 × 5, મીન્સ કે -10/41 × k. આટલું થઈ ગયું 2 નું. હવે 3i નું કરી તો કે માઈનસ અહીં શું આવશે 4 અને 3 છે, મીન્સ કે -12/41 i છે અને j મીન્સ કે i × j માઈનસ 3 અને 5 નું શું થશે -15/41 i × k. રેડી? આટલું થશે. નેક્સ્ટ શું કરશું, જો તો કે આ એઝ ઇટ ઇઝ -8/41 × j એઝ ઇટ ઇઝ -10/41 × k એઝ ઇટ ઇઝ. નેક્સ્ટ જો આપણે કઈ રીતે જ્યારે મલ્ટીપ્લિકેશન સમજાવતું ત્યારે તો i જે હોય તો i ની જગ્યાએ શું આવશે, તો કે k આવે, મીન્સ કે -12/41 એઝ ઇટ ઇઝ, પણ i ની જગ્યાએ શું આવી જશે k. નેક્સ્ટ 15/41 એઝ ઇટ ઇઝ, પણ i ની જગ્યાએ શું આવશે, તો કે -j આવે i ની જગ્યાએ. રેડી? તો -j આવે, મીન્સ કે માઇનસ પ્લસ, મીન્સ કે 15/41 × j. નેક્સ્ટ શું કરશું, j વાળા અને k વાળા ભેગા કરીએ. રેડી? તો કે અમે -8/41 + 15/41 અહીં આવશે. રેડી? × j પ્લસ અહીંયા શું થશે, તો કે -10/41 - 12/41 × k. નેક્સ્ટ આનું સાદુરૂપ આપો દે શું આવશે, તો કે અહીંયા તમારે શું આવશે આનું સાદુરૂપ, તો કે -8/41 + 15/41 છે, તો એનો સમ થાય શું આવે, તો કે 7/41 × j. અહીં શું થશે -22/41 × k. મીન્સ કે a × b ઇન્વર્સ તમને આવું મળ્યું. મીન્સ કે તમને જે ફાઇન્ડ કરવાનું કીધું તેની સોલ્યુશન કેવી આવે, તો કે વેલ્યુ શું આવે, તો કે આ એની વેલ્યુ આવે છે. ક્લિયર? નેક્સ્ટ એક્ઝામ્પલ કંઈક તમને આવા પૂછાય
કે પરફોર્મ કેલ્ક્યુલસ ઇન ક્યુબ મીન્સ કે આનું કેલ્ક્યુલસ કરો. કોઈ આપ્યો તમને આનું તો કે આની વેલ્યુ ફાઇન્ડ કરો. રેડી? તો વિડિયો ફર્સ્ટ આપ્યો તમને કે i² j ક્યુબ k j ક્યુબ * i ક્યુબ આની વેલ્યુ શું આવે એ તમે ફાઇન્ડ કરો. જોઈએ તો કે અહીં તમને i² આપ્યો. i² બરાબર આપણને ખબર આવે -1. j ક્યુબ બરાબર નથી ખબર પણ અહીંયા j ક્યુબ ને આ રીતે લખી શકું કે j² * j રેડી * k એઝ ઇટ ઇઝ. અહીંયા પણ j ક્યુબ નામ લખી શકું કે j * j². i ક્યુબ નામ લખી શકું i² * i. રેડી? હવે નેક્સ્ટ જોજો તો કે i² બરાબર ખબર j² બરાબર ખબર. રેડી? તો અહીંયા i² બરાબર શું આવે -1 આવે. j² બરાબર શું આવે -1 આવે. j k j એઝ ઇટ ઇઝ. પછી અહીંયા j² તો j² બરાબર શું આવે -1 આવે. i² બરાબર શું આવે -1 આવે * i એઝ ઇઝ. નેક્સ્ટ શું થશે તો કે આ બંને મલ્ટીપ્લિકેશન કરો શું આવે તો કે અહીંયા તો 1 થઈ જશે. અહીં 1 થઈ જશે મીન્સ કે વધતું શું હશે j k j i આટલું વધે. હવે j k j i છે નેક્સ્ટ શું કરશું હવે j k બરાબર શું આવે તો કે i આવે આપણે મલ્ટીપ્લિકેશન પ્રમાણે. રેડી? તો કે અહીંયા શું આવશે = i j i. નેક્સ્ટ શું કરશું i j બરાબર શું આવે k આવે મીન્સ કે k * i થી k i બરાબર શું આવે j મીન્સ કે આને તમે કેલ્ક્યુલેશન કરો તો તમને આન્સર શું આવે j આન્સર આવે છે. રેડી? નેક્સ્ટ જોઈએ સેકન્ડ એક્ઝામ્પલ આવો કે સેકન્ડ એક્ઝામ્પલ આવો આપ્યો કે i² j k i અને j ક્યુબ. રેડી? તો શું કરશું પહેલા તો કે i² એઝ ઇટ ઇઝ j k i and so j cube શું કરશું j into j². નેક્સ્ટ શું થશે = તો કે i² બરાબર -1 આવે. j k i j as it is j² બરાબર શું આવે -1 મીન્સ કે -1 + 1. રેડી? એને કઈ લખવાની જરૂર નથી. તો શું વધતું છે j k i j આટલું વધે. હવે j k બરાબર તો શું આવે i આવે મીન્સ કે = i into j. હવે i into i બરાબર તો i² થાય = i² into j. હવે i² બરાબર શું આવે -1 મીન્સ કે -1 into j. તો કે -1 into j હોય શું આવે -j. રેડી? મીન્સ કે આનો આન્સર શું આવે ની વેલ્યુ ફાઇન્ડ કરશો -j આવે છે. રેડી? ક્લિયર? આ હતા આપણા ક્વોટરનિયન્સ અને એના કંઈક એક્ઝામ્પલ. રેડી? આમાંથી 2 માર્કનું અંદર 2 માર્કનું તમારે પૂછાય છે કે ઇન્વર્સ ફાઇન્ડ કરો અથવા કંઈક આવી વેલ્યુ ફાઇન્ડ કરો. ક્લિયર? અહીંયા આપણે યુનિટ 5 ઓવર.